નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું પાઠક સ્કૂલ વતી આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું, જેમાં ધોરણ 7 માંથી 8 માં પ્રવેશતા વિદ્યાર્થીઓ માટે વિજ્ઞાન વિષયમાં આપેલ ચેપ્ટર બીજું સૂક્ષ્મજીવો મિત્ર અને શત્રુ એટલે કે સૂક્ષ્મજીવો કઈ રીતે ઉપયોગી છે અને કઈ રીતે હાનિકારક છે એ આપણે આ ચેપ્ટરમાં સમજવાનું છે. જેમાં સૌપ્રથમ શબ્દ સૂક્ષ્મજીવો વિશે સમજીએ તો સૂક્ષ્મજીવો કોને કહેવાય? તો કે સૂક્ષ્મજીવો જે સજીવોને નરી આંખે ન જોઈ શકાય તેવા સજીવોને સૂક્ષ્મજીવો કહે છે. હવે આ સૂક્ષ્મજીવોને નરી આંખે ન જોઈ શકાય તો એને જોવા માટે આપણે યોગ્ય સાધનનો ઉપયોગ કરવો પડે, જેવું કે માઇક્રોસ્કોપ વડે આપણે આ સૂક્ષ્મજીવોને જોઈ શકાય છે. આ સૂક્ષ્મજીવોને જુદા જુદા વર્ગોમાં વિભાજિત કરવામાં આવે છે, જેના નામ આપણે જોઈએ તો બેક્ટેરિયા, ફૂગ, લીલ અને પ્રજીવ. ફરીવાર બેક્ટેરિયા, ફૂગ, લીલ અને પ્રજીવ કે આ પ્રજીવો સૂક્ષ્મજીવોમાં આવી શકે. હવે બીજો એક શબ્દ જોઈએ તો કે વાયરસ. વાયરસ શું છે? વાયરસ તો કે વાયરસ એ સૂક્ષ્મદર્શી છે, જેને આપણે આ સૂક્ષ્મજીવો એટલે કે બેક્ટેરિયા, ફૂગ, લીલ અને પ્રજીવો કરતા થોડો ભિન્ન છે. તો કઈ રીતે ભિન્ન છે? તો આપણે એ જોઈએ કે વાયરસ એ આ સૂક્ષ્મજીવો કરતા ભિન્ન હોવાથી તો એ જે મુક્ત સ્થિતિમાં હોય, વાયરસ જ્યારે મુક્ત સ્થિતિમાં હોય ત્યારે તે કોઈ પણ પ્રકારની જૈવિક ક્રિયા દર્શાવી શકતું નથી. તો એ જૈવિક ક્રિયા ન દર્શાવી શકે તો એ આપણે નિર્જીવમાં ગણતરી કરી શકીએ, પરંતુ જ્યારે કોઈ સજીવ શરીર કે સજીવ કોષની અંદર પ્રવેશે ત્યારે તે જૈવિક ક્રિયા કે સજીવોમાં રહેલા દ્રવ્યોની મદદથી જૈવિક ક્રિયા દર્શાવી શકે છે. બરોબર? તો તે ત્યાં કયો સજીવ તરીકે ઓળખાય? તો વાયરસ એ સજીવ અને નિર્જીવ બંનેના ગુણધર્મ ધરાવતું હોવાથી તે સજીવ અને નિર્જીવની કડીરૂપ ગણી શકાય. તો હવે બીજું જોઈએ તો વાયરસથી થતા રોગો. તો વાયરસથી કયા રોગ થાય? તો કે શરદી, ઉધરસ, પોલિયો, હડકવા વગેરે. આ ઉપરાંત બેક્ટેરિયા, પ્રજીવ, ફૂગ, લીલ વગેરે દ્વારા થતા રોગના નામ જોઈએ તો કે બેક્ટેરિયા દ્વારા થતા રોગના નામ ટાઇફોઇડ, ક્ષય, કોલેરા અને ન્યુમોનિયા. એવી જ રીતે પ્રજીવો દ્વારા થતા રોગના નામ જોઈએ તો મેલેરિયા, મરડો. અને ફૂગ દ્વારા થતા રોગના નામ જોઈએ તો દાદર, ખસ, ખરજો. હવે આપણે અત્યાર સુધી પ્રજીવો જે આપણે સૂક્ષ્મજીવો જોયા એના દ્વારા થતા રોગો એટલે કે એ આપણને નુકસાન કરતા છે એ જોયું, પરંતુ હવે સૂક્ષ્મજીવો આપણને કઈ જગ્યાએ જોવા મળે છે એ સમજીએ તો કે સૂક્ષ્મજીવો આપણને જમીનમાં, પાણીમાં અને વાતાવરણમાં દરેક જગ્યાએ જોવા મળે છે. એ ઉપરાંત મનુષ્ય તથા પ્રાણીઓના શરીરમાં પણ તે જોવા મળે છે. હવે આપણે જે સૂક્ષ્મજીવો છે એને આપણે કઈ રીતે નુકસાન કરતા એ સમજ્યા. હવે કઈ રીતે આપણને ઉપયોગી છે, કઈ કઈ જગ્યાએ આપણને ઉપયોગમાં આવે છે એની ઉપયોગિતા વિશે સમજીએ તો સૂક્ષ્મજીવો દહીં, બ્રેડ તથા કેકની બનાવટમાં આપણને ઉપયોગી છે. એ ઉપરાંત તે કૃષિ ક્ષેત્રે જમીનની ફળદ્રુપતા વધારવા માટે, ઔષધિ તરીકે તથા આલ્કોહોલની બનાવટમાં પણ આપણને ઉપયોગી છે. આ ઉપયોગિતા આપણે પછીના લેક્ચરમાં વિગતવાર સમજશું, જેમાં કેવો બેક્ટેરિયા